હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કૃતિ ક્રિએશન ચેનલ. તમે મારી વિડીયો ફર્સ્ટ ટાઈમ જોતા હોય તો રેડ બટન ક્લિક કરવાનું નહીં ભૂલતા, જેથી તમને મારી ન્યૂ રેસીપીની નોટિફિકેશન તમને તમારા ફોનના સ્ક્રીનમાં મળી જાય. ચાલો આજે આપણે સિંગદાણાના લાડવા બનાવીશું. તે બહુ હેલ્ધી અને ઇમ્યુનિટી માટે બહુ જ કામમાં આવશે. તો ફર્સ્ટ આપણે એક પેન લઈશું, તેમાં સિંગદાણા લઈશું. મેં 500 ગ્રામ યુઝ કર્યા છે અને પછી એને બરાબર મિક્સ વેલ કરીશું 5 થી 10 મિનિટ સુધી, બ્રાઉન કલર ના થાય ત્યાં સુધી. આપણે હલાવ્યા રાખીશું. પછી ગેસ ઠંડો પાડીને આપણે એક પ્લેટમાં કાઢી દઈશું. અને પછી ઠંડા પડે એટલે આપણે એની છાલ કાઢી દઈશું. ફ્રેન્ડ્સ, તમે વિડીયો એન્ડ સુધી જોજો, જેથી કોઈ વસ્તુ રહી ના જાય. અને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ કરી દેજો અને લાઇકનું બટન પણ ક્લિક કરી દેજો. તમે નેપકિનથી પણ યુઝ કરી શકો છો, એનાથી છાલ ઇઝીલી નીકળી જશે. તમારે જો યુઝ કરવા હોય તો તમે એ યુઝ કરી શકો છો. જો મેં આવી રીતના સ્કિન ઉતારી છે. ફ્રેન્ડ્સ, હવે રેડી છે સિંગદાણા. હવે આપણે એને એક ગ્રાઇન્ડરમાં ક્રશ કરી લઈશું. પછી એમાં ગોળ નાખવાનો છે. મેં 250 ગ્રામ ગોળ યુઝ કર્યો છે. તમે ગમે તે પ્રકારનો ગોળ યુઝ કરી શકો છો. પછી ફરીથી આપણે એને ગ્રાઇન્ડરમાં ક્રશ કરી લઈશું. પછી એક બાઉલમાં એને કાઢીને તૈયાર કરીશું. પછી એમાં મેં 1 ચમચી સૂંઠનો પાવડર નાખ્યો છે, તે ઓપ્શનલ છે. ગંઠોડાનો પાવડર પણ નાખ્યો છે 1 ચમચી, તે પણ ઓપ્શનલ છે. હવે આપણે એમાં ઇલાયચી નાખીશું 1 ચમચી. તમે યુઝ કરી શકો છો જો તમે વધારે ખાતા હોય તો. મેં એમાં બદામનો પાવડર પણ નાખ્યો છે અને મેં ગોળ નાખ્યો છે એની અંદર. જો તમે સ્વીટ વધારે ખાતા હોય તો તમે એમાં વધારે એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, છોકરાઓ આમ તો સૂંઠનો પાવડર ને ગંઠોડાનો પાવડર નથી ખાતા, પણ તે તમે આમાં નાખીને બનાવીને આપશો તો એમને એમનો ટેસ્ટ નહીં આવે. તે ઇઝીલી ખાઈ જશે. કારણ કે સૂંઠ અને ગંઠોડા તમે અત્યારે જુઓ છો, COVID-19 ચાલતું છે, એના માટે ઇમ્યુનિટી માટે બહુ જ સારું છે. રિયલી તમે જો યુઝ કરતા હોય તો તમે કરી શકો છો, બાકી તમે એને સ્કીપ કરી શકો છો. મેં આમાં 1 ચમચીનો જ ઘીનો યુઝ કર્યો છે. તમે જો વધારે યુઝ ઘી કરવું હોય તમે કરી શકો છો. હવે આપણે રેડી છે લાડવા બનાવવા માટેનું. તમે સૂંઠ અને ગંઠોડાનો પાવડરનો યુઝ કરશો એમાં બિલકુલ કડવાશ નહીં લાગે. તમારે જો યુઝ કરવો હોય તમે કરી શકો છો. હવે આપણે આવી રીતના લાડવા કરવાના છે. જો આવી રીતે બધા લાડવા આપણે બનાવી દઈશું એક પછી એક. જો કેવા સરસ બન્યા છે ફ્રેન્ડ્સ. પ્લીઝ કમેન્ટમાં બતાવજો કેવા બન્યા છે મને. જો રેડી છે. પ્લીઝ થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો. એન્ડ પ્લીઝ તમને જે પણ ક્વેરી હોય, કંઈ પણ તમારે ક્વેશ્ચન પૂછવો હોય તમે મને કમેન્ટ બોક્સમાં લખી શકો છો.